સાબરકાંઠા જિલ્લાનો બનાવ મહિલાએ કરી પાડોશી મહિલાની હત્યા। 10 દિવસ પહેલા હરસોલ ગામ પાસેથી મળી આવેલ મહિલાની લાશનો ભેદ ઉકેલાયો। મૃત્યુ પામનાર મહિલા પાડોશી મહિલાએ જ કરી હતી હત્યા। પતિ સાથેના આડા સંબંધના વહેમમાં કરી નાખી મહિલાએ મહિલાની હત્યા। મૃતક મહિલાની બંગડીના આધારે ઉકેલાયો સમગ્ર ભેદ। રિપોર્ટર ચિરાગ વેદા, સાબરકાંઠા એક્શન ન્યૂઝ, સાબરકાંઠા। સાબરકાંઠા જિલ્લાના તલોદ પોલીસ સ્ટેશન હરસોલ ગામે એક અજાણીસીની લાશ મળી હતી। પછી પોલીસે ઓળખાણ કરાવતા એનું નામ કાંતાબેન પગી એવું જાણવા મળ્યું। એ ટીમાવાસમાં હરસોલમાં રહેતી હતી। પછી 4-5 દિવસ થતા એ બોડી બહુ સડી ગઈ હતી, ખરાબ પરિસ્થિતિમાં હતી। એને ફોરેન્સિક લેબ અને ફોરેન્સિક પીએમ કરાવતા એનું મર્ડર થયું હોવાનું ડોક્ટરે કીધું હતું। એના પછી મર્ડરનો ખુલાસો થયો હતો અને એના પછી થોડું ટેકનિકલ સર્વેલન્સ, ડોગ સ્કોડનો ઉપયોગ તેમજ એસઓજી અને તલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ, એસઓજી પીઆઈ એમના હાર્ડવર્કથી એ ગુનો ડિટેક્ટ થયો છે અને એક એમના ટીમાવાસમાં રહેતી ઉર્મિલાબેન પગી એને મર્ડર કર્યો છે। મર્ડર કરવાનું કારણ કે ઉર્મિલાબેનને શક હતો કે એને પતિને એ કાંતાબેનને સાથે લફડું ચાલુ છે।